हेलो फ्रेंड्स, स्वागत है तमारू द हर्षा कुक गुजराती चेनल में। आज આપણે બનાવીશું ચોમાસામાં બધાને પેટમાં દુખો, અપચો કે પછી ગેસ થાય છે તો એ દૂર કરે એ માટે આપણે કડવાશ ખાવી ખૂબ જરૂરી છે। તો આજે કડવાશ બધાને લેવી જોઈએ તો એક આપણે નવું વર્ઝન બનાવીશું। કારેલાનું શાક તો બધાએ જ ખાધું હશે, તો આજે આપણે ભરેલા કારેલાના ભજીયા બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। એ પહેલાં જો મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો લાઈક કરજો વિડીયાને, અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો એના માટે મેં અહીંયા કારેલા લીધા છે। અહીંયા મેં 250 ગ્રામ કારેલા લીધા છે, અને કારેલા હંમેશા આપણે આવા નાના પસંદ કરવાના, અને જો ઉપર ડીટીયાવાળા મળે તો એવા વધારે પસંદ કરવાના, અને એને આપણે ઉપર છલી છાલ કાઢી નાખશું। અહીંયા છાલ બહુ વધારે નથી ઉતારવાની। તો હવે આપણે છાલ ઉતારી અને આ રીતે આપણે કાપો કરી લેવાનો, અને જો અંદર બિયા નીકળે તો એને આપણે કાઢી લેવાના, અને આ રીતે આપણે કરી દેવાના। અને હવે આપણે એમાં મીઠું ભરી દેવાનું। મીઠું થોડું વધારે પ્રમાણમાં ભરવાનું, જેથી કડવા કારેલા ન રહે। તો ઉપર નીચે અંદર પણ ભરી દેવાનું। તો આ રીતે આપણે બધા જ કારેલાને મીઠું ભરી અને અડધો કલાક માટે આપણે સાઈડમાં મૂકી દઈશું। તો જ્યાં સુધી કારેલામાંથી કડવાશ દૂર થાય છે ત્યાં સુધીમાં આપણે આગળ બીજી તૈયારી કરી લઈએ। તો એના માટે આપણે અહીંયા લોટ શેકવાનો છે ચણાનો। તો એમાં મેં 4 થી 5 ચમચી જેટલો ચણાનો લોટ શેકવા લીધો છે, અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખી અને આપણે લોટને શેકી લઈશું। અને થોડું 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને શેકવાનો છે। અહીંયા લોટ આપણો બળી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું, અને એકદમ ધીસલો ગેસથી આપણે એને શેકીશું। એકદમ મીઠી મીઠી ખુશ્બુ આવે ત્યાં સુધી એને શેકી લેવાનો। તો અહીંયા લોટ આપણો અડધો શેકાઈ ગયો છે। તો હવે આપણે એમાં થોડી વસ્તુ ઉમેરી દઈએ। તો એમાં મેં 2 ચમચી જેટલી વરિયાળી લીધી છે, એને ઉમેરી દેવાની, અને 2 ચમચી જેટલા મેં તલ લીધા છે તો એ પણ ઉમેરી દેવાના। તો ભરેલા શાકમાં જો આ 2 વસ્તુ ઉમેરશો તો ખૂબ જ સરસ એવો ટેસ્ટી એવો સ્વાદ આવશે। તો એને પણ આપણે લોટની જોડે જોડે શેકી લેવાનો છે। તો લોટ શેકાઈને તૈયાર છે, તો એને આપણે ઠંડો થવા દઈશું, અને પછી એક વાસણમાં કાઢી લઈએ। હવે આપણે એમાં મસાલા કરી લઈએ। તો એના માટે મેં 5 ચમચી જેટલી હળદર લીધી છે, 2 ચમચી જેટલી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે, અને 1 ટીસ્પૂન જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે તો એ ઉમેર્યું છે। અહીંયા તમે જો તીખાશ ખાતા હોય વધારે તો તમારે નોર્મલ મરચું હોય એ પણ ઉમેરી શકો। અને હવે આપણે 2 ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે। અહીંયા ગોળ થોડો વધારે લેવાનો, અને હવે ખટાશ માટે આપણે અડધું લીંબુ ઉમેરીશું। તો આ રીતે નીચોવી દેવાનું, અને બિયા ઉપર રહી જશે। તો ખટાશ ગળાશ એવું સરસ એવું બેલેન્સ થશે, એટલે ચટપટો સરસ એવો સ્વાદ આવશે। અને હવે આપણે લોટના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે કડવાશ દૂર કરવા માટે આપણે ઘણું બધું મીઠું એમાં ઉમેરેલું છે। અને હવે આપણે એમાં થોડા ધાણા ઉમેરી અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું, અને આમાં આપણે થોડું તેલ પણ ઉમેરવાનું છે 2 ચમચી જેટલું, અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું। તો અહીંયા તેલ મેં ઉમેર્યું છે 2 ચમચી, એનો વિડીયો કટ થઈ ગયો છે। તો હવે આપણે મસાલો તૈયાર છે, અને જે આપણા કારેલા છે એને પણ મેં ધોઈ અને સાફ કરી લીધા છે। તો એને 3 પાણીથી આપણે ધોઈ પણ લેવાના, જેથી વધારે મીઠું હોય તો એ દૂર થઈ જાય। અને હવે એને ભરી દઈશું। તો કારેલા ફૂલ ભરવાના છે અહીંયા મસાલાથી, તો જ સરસ લાગશે। તો ક્યાંય જગ્યા ન રહે એ રીતે આપણે કારેલા બધા જ ભરી લેવાના। તો આ રીતે મેં બધા જ કારેલા ભરી લીધા છે। તો હવે આપણે આટલો મસાલો જે વધ્યો છે એને તમે કોઈ પણ શાકમાં, ભરેલા શાક બનાવો એમાં તમે વાપરી શકો છો, અને એને તમે સાચવવા માટે એક બરણીમાં ભરી અને ફ્રીજમાં રાખી શકો। તમે ગમે ત્યારે એને શાક બનાવવા માટે ભરી શકો છો। આગળ આપણે જોઈએ તો ગેસ ઉપર એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકેલું છે, અને એની ઉપર મેં કાણાવાળી ડીશ આ રીતે રાખી દીધી, અને એની ઉપર
આ રીતે બધા જ કારેલાને મેં ગોઠવી દીધા છે, જેથી સરસ મજાના બફાઈ જાય. અને હવે ઉપરથી મેં એનું ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે આપણે કૂક થવા દેવાના. 10 મિનિટ પછી એને ઠરવા મૂકી દઈ અને એક બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો 3 ચમચીથી ઓછું થોડો મેં ચણાનો લોટ લીધો છે અને હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની, જેથી કલર ખૂબ સરસ આવશે. અને હવે આપણે પાણી થોડું ઉમેરતા જઈ અને એક આપણે બેટર તૈયાર કરીશું. અને કારેલાને કોટ કરવા માટે આપણે બેટર તૈયાર કરવાનું છે. જેમ કે આપણે ભજીયા બનાવવાના છીએ, તો બસ તમે ભજીયા બનાવો તો જે બેટર તૈયાર કરો છો બસ એ જ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું, જે કારેલાને કોટ કરી શકે એવું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે ખીરું. તો એને આપણે થોડી વાર રેસ્ટ આપી દઈશું. બેટર અહીંયા જાડું ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું, અને એકદમ પતલું પણ ના રહેવું જોઈએ. જો પતલું રહેશે તો કારેલાને કોટ નહીં કરે, તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે કારેલા ભરાઈ અને તૈયાર છે, અને બેટર પણ રેસ્ટ 5 મિનિટ માટે રેસ્ટ આપ્યો તો એ પણ તૈયાર છે. તો હવે કારેલાને લઈ અને આ રીતે ચમચીથી કોટ કરી લેવાનું, કેમ કે આપણે એકદમ ઓછા કારેલા ભર્યા છે એટલે ઓછું બેટર, આપણું બેટર વધારે બગડે નહીં એટલા માટે માપનું જ બેટર બનાવવાનું. અને તેલ ગરમ કરવા મૂકેલું હતું તો એ પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે એને તળવા મૂકી દઈશું. તો કારેલાને એકદમ તળવા માટે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી કારેલા જ્યારે તળાતા હોય તો નીચેથી બળી ન જાય. તો આ રીતે અલટાવતા પલટાવતા એને આપણે તળી લેવાનું. તો સરસ મજાનું કારેલું તળાઈને તૈયાર છે. એને કાઢી લઈશું પ્લેટમાં અને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગશે અને આપણા કૃમિ જે પેટમાં હશે એ બધા જ નાશ થશે. તો મિત્રો, એકવાર ચોક્કસથી આ રેસીપી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. સારી લાગી હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય. તો મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.